विद्यार्थी मित्रों, हूँ अशोक सर, यूट्यूब चैनल पासवर्ड एजुकेशन में तमारू स्वागत छे। आज आपणे चेप्टर नंबर 3 मध्यवर्ती स्थितिना माप, तेनी अंदर मध्यकनो आपणे अभ्यास थोड़ी थियरी समझाता अने एना सूत्र समझाता। आज आपणे अवर्गीकृत एवी रकम आपेली होय के भी अवर्गीकृत एनी उपरथी दाखलानो अभ्यास केवी रीते करवो ए आपणे समझवाना छे। तो जरा ध्यान आपो के अवर्गीकृत नी अंदर फक्त ने फक्त xi आपेलो होय, એટલે કે અવલોકન આપેલા હોય, એની વ્યાખ્યા ભણી ગયા છીએ, સૂત્ર ભણી ગયા છીએ કે જેટલા પણ અવલોકન આપેલા હોય એ અવલોકનોનો સરવાળો કરી અને અવલોકનોની સંખ્યા વડે ભાગવાથી જે રકમ મળે એને મધ્યક કહે છે, તેને સંકેતમાં x બાર વડે દર્શાવાય છે। બરાબર, આટલું આપણે સમજી ગયા છીએ। હવે માનો કે બુકની અંદર ઉદાહરણ નંબર 1, 2 અને 3.1 માં પહેલો દાખલો આપેલો છે। કેવી રીતે દાખલો ગણવાનો? જેમ કે હું એક રકમ આપું તમને, માનો કે તમને કહેવામાં આવે કે એક રકમ આપેલી છે 11, 12, 13, 14, 15 અને 16, આવી એક રકમ આપેલી હોય, રકમ જાતે બનાવેલી છે, આવી રકમ આપેલી હોય, તમને કહેવામાં આવે કે આની ઉપરથી મધ્યક શોધો। તો પહેલો પ્રશ્ન એ કે મધ્યક સીધી રીતે શોધવો કે ટૂંકી રીતે? તો જે વિદ્યાર્થીઓને જે રીતે અનુકૂળ આવે એ રીતે એ દાખલો ગણી શકે। તો હું અહીંયા હું તમને બંને રીતે સમજાવીશ અને આપણે પ્રેક્ટિસ પણ બંને રીતે કરીશું, જેથી કરીને કોઈ જગ્યાએ કોઈ શિક્ષક કે કોઈ પેપરમાં એમ કહેવામાં આવે કે મધ્યક ટૂંકી રીતે શોધો તો તમે કન્ફ્યુઝ થવા જોઈએ નહીં, બંને રીતે આવડતું હોવું જોઈએ। તો ચલો મિત્રો, મધ્યક હંમેશા દાખલાઓ બે રીતે યાદ રખાતા હોય છે, એક તો સૂત્ર ઉપરથી અને એક તો દાખલાના ટાઇટલ ઉપરથી। ભાઈ ચલો, મધ્યક છે તો મધ્યકનું સૂત્ર શું થાય? સૂત્ર શું છે? તો સૂત્ર ઉપર કઈ રકમ શોધવાની છે એમ તમે બંને રીતે વિચારશો તો પણ દાખલો તમને આવડશે। તો આ આપણી સીધી રીતે આ રકમ આપેલી હોય, કશું જ કરવાનું નથી, ડાયરેક્ટ એનો સરવાળો કરી લેવાનો। શું કરી લેવાનો? સરવાળો। તો ચલો શરૂ કરીએ, 11, 12, 13, 14, 15, 16। તો સરવાળો થયો અહીંયા 81, 81 સરવાળો થાય। આના સરવાળાને સિગ્મા xi કહેવાય, xi i ન લખો તો પણ મિત્રો ચાલે છે। તો આપણે સીધી રીતનું સૂત્ર શું હતું? સીધી રીત સૂત્ર શું હતું? તો કે x બાર બરાબર સિગ્મા xi / n, xi કેટલા? 81, અને અવલોકન કેટલા? 1, 2, 3, 4, 5, 6 વડે ભાગીને, તો 81 ને કેટલા વડે ભાગવાના? 6 વડે, તો 13.5। તો આપણને આ મધ્યક મળી ગયો, દાખલો પૂરો થઈ ગયો। કેવી રકમ આપેલી છે? xi, xi એટલે ફક્ત ને ફક્ત અવલોકનો, આવૃત્તિ આપેલી ન હોય। તો આમ જોવા જઈએ તો આવૃત્તિ એક કહેવાય બધામાં, આપણને કોઈ મતલબ છે નહીં। તો આ હતું સીધી રીતે। હવે પ્રશ્ન થાય ટૂંકી રીતે કેવી રીતે દાખલો ગણવાનો? આપણે બંને રીતે શીખવાના છીએ, રકમ ગમે તેવી આપે, કન્ફ્યુઝ થવાની જરૂર નથી। તો તમને ઉદાહરણ 1 જે સીધી રીતનો દાખલો, આવી કોઈ પણ બીજી રકમ આપેલી હોય તો તમને આવડી ગયું। હવે આ જે દાખલો ટૂંકી રીતે કેવી રીતે ગણવાનો? મેં શીખવાડ્યું હતું ટૂંકી રીત હોય અહીંયા એ અને ડી હોય, એટલે કે ડીઆઈ હોય, ડીઆઈ કેવી રીતે મળે? તો xi માંથી એ બાદ કરવાના, xi માંથી એ બાદ કરવાના। હવે એ કોને ધારવાની આવે કિંમત? તો કે એ કોને ધારવું? તો એમાં ધારવાની અલગ અલગ રીત છે, કોઈ એવું કહેતા હોય છે કે વચ્ચે કોણ છે 14, તો 14 ધારી લો, કોઈ એવું કહેતું હોય છે સૌથી મોટી અને સૌથી નાની એનો સરવાળો કરીને 2 વડે ભાગીને એ રકમ લઈ લો, કોઈ એવું કહેતું હોય છે કે તમને આમાં મળતી આવતી કોઈ પણ કિંમત લઈ લો, જેને જે ધારવી હોય ધારી શકાય। હું 14 લઈને દાખલો ગણું છું, તમે કદાચ 13 લઈને દાખલો ગણજો, જવાબ તો આવશે। એટલે એ છે એ આમાં મળતી આવતી નજીકની કિંમત, તમે કહો મારે લાખ લેવા તો લાખ લ્યો, પણ 1 લાખ લ્યો તો જવાબ અહીંયા વિચિત્ર વિચિત્ર, જવાબ તો આવવાનો જ છે,
સમજાય છે વાતને? ચલો હવે અહીંયા ડીઆઈ કેવી રીતે મળે? જો દાખલો અહીંયા પૂરો થઈ ગયો છે, પરંતુ હું અહીંથી એક્સ્ટ્રા દાખલો ગણું છું, ટૂંકી રીત શીખવા માટે દાખલો ગણું છું. આ રકમ હોય એના પરથી તમારે ડીઆઈ શોધવું પડે. તો ડી કેવી રીતે મળે? એક્સઆઈ માઇનસ એ. એક્સઆઈ ક્યાં છે? આ જ્યાં બધા એક્સઆઈ. એ ક્યાં છે? તો કે ધારેલી કિંમત કેટલી છે? 14. તો આ બધામાંથી 14 બાદ કરો, બરાબર. 11 માંથી 14 બાદ કરો માઇનસ 3, 12 માંથી 14 બાદ કરો માઇનસ 2, 13 માંથી 14 બાદ કરો માઇનસ 1, 14 માંથી 14 બાદ કરો 0, 15 માંથી 14 બાદ કરો 1, 16 માંથી 14 બાદ કરો 2. હવે ભૂલ ક્યાં કરશો તમે? તમે શું કરશો? 14 માંથી 11 બાદ કરો, 14 માંથી 12 બાદ કરો, 14 માંથી 13, 14 માંથી 14, 15 માંથી 14, 16 માંથી 14, તમે એવું કરશો. પહેલા એ ના, પહેલા xi છે. એટલે કે આ બધામાંથી એ એટલે કે 14 બાદ કરો, આ બધામાંથી 14 બાદ કરો. અને હજુ પણ મિત્ર હું બોલું છું કે તમે 13 લઈને, 15 લઈને, 10 લઈને, 12 લઈને તમે દાખલો ગણો, કોઈ તમારે લાખ ધારવા છે. મેં પહેલા કીધું તમે તો જુઓ તો 11 માઇનસ લાખ કેવું વિચિત્ર આવશે, 15 માઇનસ લાખ કેટલું વિચિત્ર આવશે, સરવાળો એ મળશે. પરંતુ અહીંયા દાખલાનો જવાબ તો આવશે જ, પરંતુ એ અઘરું પડે આપણને. એટલે તમે આમાં પડતું આવતી રકમ, નજીકની રકમ ધારવાની કિંમત કે જે આપણને દાખલો શેરો પડે, નામ છે ટૂંકી રીત. તો રીત તો લાંબી થાય છે, ટૂંકી નથી, પણ રકમ ટૂંકી કરવી, મોટી રકમમાંથી રકમ નાની કરવી, જો એનું નામ જ ટૂંકી. સમજી ગયા? તો આ આપણને ડી મળી ગયો. ચલો એનો સરવાળો કરીએ. માઇનસ 3, માઇનસ 2, માઇનસ 1, એટલે માઇનસ 6 થયા. 6 માંથી 2 ને 3 બાદ કરો એટલે માઇનસ 3 થાય. ન આવડે તો કેલ્સી લેવાનું, 2 ને 3, 3 માંથી 3 બાદ કરો, પછી માઇનસ 2, માઇનસ 1 બાદ કરો એટલે માઇનસ 3 આવશે. આને કહેવાય સિગ્મા ડીઆઈ. જો તમને સૂત્ર આવડતા હોય તો તમે સૂત્ર ઉપરથી કહી શકો કે સૂત્રમાં શું એક્સઆઈ, તો સિગ્મા એક્સ. ચલો એક્સઆઈ નો સરવાળો કરો, સિગ્મા એક્સ. તમે સૂત્ર ઉપરથી ખબર પડે કે હવે મારે ટૂંકી રીતે દાખલો ગણવો હોય છે, તો ટૂંકી રીતનું સૂત્ર શું? તો કે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા ડીઆઈ અપોન એન. તો કે એ ક્યાં? તો કે ધારો સિગ્મા ડીઆઈ ક્યાં? તો કે ડીઆઈ શોધો. સિગ્મા ક્યાં? તો કે એનો સરવાળો કરો સિગ્મા ડીઆઈ. તો હવે ગણતરી કરો, એ બરાબર કેટલા? 14 પ્લસ ના પ્લસ, સિગ્મા ડીઆઈ કેટલા? માઇનસ 3. એન કેટલા? તો 1 2 3 4 5 6, જે એ લીધા હતા એ જ 6. તો 14 પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય. 3 ભાગ્યા 6 કરો 0.5 આવે. 14 માંથી 0.5 બાદ કરો તો 13.5 આવે. બંનેનો જવાબ સરખો થવો જોઈએ. સીધી રીત હોય કે ટૂંકી રીત હોય, હા ક્યારેક એકાદ પોઈન્ટનો માઇનર ડિફરન્સ પડે તો ચિંતા કરવાની જરૂર નથી, પણ જવાબ તો સરખો અહીંયા આવશે જ. તો મિત્રો આ સીધી રીત થઈ, અહીંયા દાખલો પૂરો. આ ટૂંકી રીત થઈ, અહીંયા દાખલો પૂરો. બેમાંથી તમને જે અનુકૂળ હોય તમે એ રીતે દાખલો ગણી શકો. બંને રીતે કે તો બંને રીતે, કોઈ એક રીતે કે તો કોઈ એક રીતે, અને કોઈ રીત ન કે તો આ તમને સહેલી પડી, સીધી રીત આવડશે. ચલો આગળ વધીએ. હા, ટૂંકા દાખલામાં પણ તમને આપી દે કે 6 અવલોકનનો સરવાળો 81 છે. 6 અવલોકન તો n બરાબર 6, સરવાળો એટલે સિગ્મા xi, તો કે સિગ્મા xi ભાગ્યા n જવાબ આપશે. તમને એમ કહેવામાં આવે કે સિગ્મા ડીઆઈ ધારેલા મધ્ય, ધારેલા કિંમતમાંથી, ધારેલા 14 એમાં એ બરાબર 14 આપી દે તમને, અને એમાંથી લીધેલી કિંમત, 14 માંથી મળેલી કિંમત માઇનસ 3 છે, એટલે સિગ્મા ડીઆઈ કહેવાય. તો તમે સૂત્રમાં કિંમત મૂકો. તો આવી રીતે પણ હોઈ શકે. હજુ એક દાખલો ગણીએ. ચલો મિત્રો, આવી રકમ લઈ આવે તો શું કરવું? તો પહેલું જ કામ આપણું આનો સરવાળો સિગ્મા એક્સ આઈ. તો સરવાળો કરીએ, 5 ને 2 7, 7 ને 8 15, 15 ને 3 18, ને 6 ને પ્લસ 7 એટલે 31 સરવાળો થાય. તો આપણે સીધી રીતે સૂત્ર આવડે છે, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ અપોન એન. 31 ભાગ્યા 1 2 3 4 5 6, 6 5 30 એટલે કે 31 ભાગ્યા 6, તો જવાબ હવે 5.17. આ દાખલો થઈ ગયો સીધી રીતે. તમે કોણ ટૂંકી રીતે ગણાય? હા ગણવા જો ગણી શકાય,
બાકી જરૂર નથી, આ જવાબ આવી ગયો આપણો બરાબર. ટૂંકી રીતે ગણવો હોય તો આપણે શીખવાડેલું છે બીઆઈ. બીઆઈ કેવી રીતે મળે તો કે એક્સઆઈ માઇનસ એ. મિત્રો હું તમને બધું જ શીખવાડીશ, કોઈ વસ્તુ બાકી નહીં રાખું. તમારે કઈ રીતે ગણવું એ તમારે નક્કી કરવાનું પડશે બરાબર. મારી ફરજ છે તમને દરેક બાબતની વસ્તુ સમજાવવી. તો એ ધારી લો કોઈ પણ, એ તમારે જે ધારવું એ ધારો. કોઈ કે વચ્ચે રકમ ધારો, કોઈ કે સૌથી મોટી આઠ ને સોજનાની બે એને ભાગો પાંચ ધારો, જે ધારવી ધારો. જેને જે અનુકૂળ હોય, કોઈ કે આમાં હોય એ જ ધારવાની, આમાં ન હોય પણ ધારી શકો. આમાં કઈ નથી, જો ચાર નથી ચાર ધારો, નવ નથી નવ ધારો, નવ મોટી પડશે આપણે, ગણિત થોડું અઘરું પડે. આમાંથી જ ધારવી એવું પણ જરૂર નથી, પણ આમાં ધારેલી હોય તો આપણે યાદ રહે કે તમે ત્રણ બરાબર એ ધારેલા હોય તો તમને યાદ રહે. ત્રણ લઈને દાખલો ગણજો તમે મિત્રો બરાબર. પરંતુ આપણે તમને શીખવા મળે એટલા માટે આપણે એ બરાબર કેટલા ધારીશું, ચાર ધારીશું. કોઈ પણ રીતે દાખલો ગણી શકાય છે. કોઈ ગોખું કે આ જ રકમ ધારવી તો જ જવાબ આવે એવું જરૂરી નથી. ધારેલી કિંમત કોઈ પણ ધારો, પરંતુ આમાં અંદરની સાઈડથી ધારો, એની નજીકની ધારો, તો જવાબમાં નાની રકમ મળે, અને નાની રકમ મળે એનું નામ જ ટૂંકી લી. સમજાય છે? તો અહીંયા ચાર ધાર્યા. ચાલો બે માંથી ચાર બાદ કરો, માઇનસ બે, પાંચ માંથી ચાર બાદ કરો, એક આઠ માંથી ચાર બાદ કરો, ચાર ત્રણ માંથી ચાર બાદ કરો, માઇનસ એક છ માંથી ચાર બાદ કરો, બે સાત માંથી ચાર બાદ કરો, ત્રણ. તો આપણને એ મળી ગયા, ત્રણ લીધા હોય તો એ પ્રમાણે આવે. ચલો પેલા પ્લસ નો સરવાળો કરીએ, ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ, નવ ને એક દસ, પ્લસ દસ થયા. દસ માંથી માઇનસ બે કરો આઠ, હજુ એક બાદ કરો સાત, તો અહીંયા પ્લસ સાત આવે, એને કહેવાય સિગ્મા ડીઆઈ. ગણતરી કરીએ, ચલો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા ડીઆઈ અપોન એન. એ કેટલા ધારેલા હતા આમાંથી? ના અલગ ધાર્યા હતા, ચાર, તો ચાર લેવાના. જો આમાંથી ત્રણ ધાર્યા હોય તો ત્રણ લે. એ પ્રમાણે જવાબ આવે. પ્લસ સિગ્મા ડી કેટલા આવ્યા? સાત. અને એન કેટલા હતા? છ. ચાર પ્લસ સાત ભાગ્યા છ કરો, જવાબ આવે એક પોઈન્ટ સત્તર. આમ તો છ છ છ છ આવે આમાં પણ. ત્રીજો આંકડો પાંચ કે તેથી મોટો હોય તો એમાં એક ઉમેરી દેવાના. ફરીથી કેવો જવાબ આવે છે અહીંયા? એક પોઈન્ટ છ છ છ છ છ આવે. તો એક બે ત્રીજો આંકડો જોવાનો. ત્રીજો આંકડો, ત્રીજો આંકડો પાંચ કે તેથી મોટો હોય તો સોળ ની જગ્યાએ સત્તર કરી દેવાનો. હવે ટોટલ કરીએ, ચાર ને એક પાંચ પોઈન્ટ સત્તર. તો જોવો જોઈએ બંનેના જવાબ સરખા આવે છે. હા, બંનેના જવાબ સરખા આવે છે. તો દાખલો ગણતા તમને આવે. ખેલાયો મિત્રો? તો આ હતું અવર્ગીકૃતની અંદર સીધી રીત અને ટૂંકી રીત. ચલો હજુ એક વસ્તુ સમજીએ આપણે. માનો કે પોઈન્ટમાં આપે તો, આવી રકમ આપે તો બે પોઈન્ટ ઝીરો બે, બે પોઈન્ટ ઝીરો પાંચ, બે પોઈન્ટ ઝીરો ત્રણ, ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ, ત્રણ પોઈન્ટ ઝીરો એક, બે પોઈન્ટ ઝીરો ત્રણ, ત્રણ, આવી રકમ આપે તો. તો એના ઉપરથી દાખલો ગણાય અને એક્સઆઈ કહેવાય. પરંતુ જ્યારે પોઈન્ટ હોય ત્યારે ડીઆઈ થી દાખલો ગણવામાં થોડુંક અઘરું પડે, અને એ કે તો જ ગણવાનું હોય, બાકી આપણે ગણવાની કોઈ જરૂર રહેતી નથી. જાતે સમજવાનું કે ભાઈ આમાં ડીઆઈ ટૂંકી રીતે કેમ દાખલો ગણવો જોઈએ, સીધી રીતે દાખલો ગણી દો તો એકદમ સરળ. શું થાય? તો કે સિગ્મા એક્સઆઈ એટલે કે બધાનો સરવાળો, બધાનો સરવાળો કરી દો, કેલ્સી લ્યો, રકમ જાતે બનાવેલી છે મિત્રો, ક્યાંય મળશે નહીં તમને. બે પોઈન્ટ ઝીરો બે, બે પોઈન્ટ ઝીરો પાંચ, બે પોઈન્ટ ઝીરો ત્રણ, ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ, ત્રણ પોઈન્ટ ઝીરો એક, બે પોઈન્ટ ઝીરો ત્રણ અને ત્રણ. તો સરવાળો થયો સત્તર પોઈન્ટ સત્તર. તો મધ્યકનું સૂત્ર શું છે? સિગ્મા એક્સઆઈ અપોન એન, સત્તર પોઈન્ટ સત્તર ભાગ્યા એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. સાત વડે ભાગી દો, બે પોઈન્ટ પિસ્તાલીસ જવાબ આવ્યો. આને કહેવાય મધ્યક. સમજાય મિત્રો? આવી કોઈ રકમ આપે તો આ રીતે ગણતરી કરો, કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. આ મધ્યક મળી ગયો તમને. અને અપૂર્ણાંકમાં રકમ આપે તો એ ગભરાવાની જરૂર નથી, જેમ કે રકમ આવી આપે પાંચ દ્વિતીયાંશ, ત્રણ દ્વિતીયાંશ, ચાર, એક પૂર્ણાંક,
એક દૂતિયાંશ, પાંચ, આવી કોઈ રકમ આપે તો આને પણ તમે દાખલો ગણી શકો છો. બે રીતે દાખલો ગણી શકાય. એક તો ભાગાકાર કરીને પોઈન્ટ લખી નાખો જે આવે, પછી બધાનો સરવાળો કરી દો. જેમ કે પાંચ ભાગ્યા બે અઢી, ત્રણ ભાગ્યા બે દોઢ, ચાર ના ચાર, બે એકા બે, બે ને ત્રણ, ત્રણ ભાગ્યા બે દોઢ, અને પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, પાંચે પાંચ નો સરવાળો કરો, પાંચ વડે ભાગી દો. આવડે કે ન આવડે? અથવા એવી પણ રીત છે કે એમના પછી આ બધાનો સરવાળો કરવાનો, લસા લેવાનો, એવું બધું કરવાનું, એને પાંચ વડે ભાગો તો પોઈન્ટમાં જવાબ ના આવે. આવી રીતે આવશે, બે પંચમાં, ત્રણ પંચમાં, એવી રીતે જવાબ આવતો હોય. બંને વેલિડ છે, કોઈ તકલીફ નથી, બંને રીતે દાખલો ગણી શકાય, સમજી શકાય, અને આવડે એવો દાખલો છે. તો મિત્રો, ખ્યાલ આવશે આપણને, પ્રેક્ટિસ કરો, તૈયારી કરો, મહેનત કરો, એટલે તમને સમજાઈ જશે. તો આ દાખલા જે જોયા આપણે, એ અવર્ગીકૃતના હતા. કેના હતા? અવર્ગીકૃત. અને અવર્ગીકૃત પ્રમાણે સીધી રીત અને ટૂંકી રીત. તો મિત્રો, હોમવર્કમાં શું કરશો? આ દાખલા તમારે કરવાના. ઉદાહરણ એક બે, હું તેમ કહું કે બંને દાખલા, આ એક અને બે બંને દાખલા બંને રીતે ગણો, સીધી રીતે ગણો, ટૂંકી રીતે પણ ગણો. અને ત્રણ પોઈન્ટ એક માં પહેલો દાખલો કદાચ આવો કઈક છે, તો આને ટૂંકી રીતે ગણવાની જરૂર નથી. સિમ્પલ મધ્યક આપણે જે આ રીતે ગણો એ રીતે ગણી દો, તો તમારું કામ અહીંયા ક્લિયર થઈ જશે. અને કોમેન્ટ ની અંદર જવાબ એક રકમ આપું, અગિયાર દસ, બાર અઢાર, પંદર સત્તર, એક આ રકમ. બીજી રકમ આપું, પાંચ દસ પંદર વીસ પચીસ. ત્રીજી રકમ આપું, ત્રણ, ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ, ચાર પોઈન્ટ ઝીરો ત્રણ, પાંચ, પાંચ પોઈન્ટ ઝીરો બે, પાંચ પોઈન્ટ ઝીરો પાંચ. ત્રણ દાખલા છે, ત્રણે ત્રણ દાખલા હોમવર્કમાં. આ બંને બંને રીતે કરવાના, આ ખાલી સીધી રીતે કરવાના, આ દાખલા હોમવર્કમાં. અને તમે મને જવાબ આપવા પહેલા દાખલાનો, કે આનો મધ્યક કેટલો થશે, એનો મધ્યક કેટલો થશે, એ કોમેન્ટની અંદર જવાબ આપો. કોમેન્ટમાં લખો કે આનો જવાબ આટલો આવશે. મિત્રો, આ હતા અવર્ગીકૃતના. હવે આપણે ત્રણ પોઈન્ટ એકની અંદર આગળ થોડાક વધીશું. બીજા જે દાખલા છે અસતતના, અને આને મળતા આવતા દાખલા, એનો આપણે અભ્યાસ આવતા લેક્ચરમાં કરીશું. આજના લેક્ચરને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આવજો.